મનીષે આ દિવસ પસંદ કર્યો, વિશ્વ કવિતા દિવસ, એટલે એ રીતે પણ આનંદ થાય છે. પરિષદના પ્રમુખની હાજરી હોય એટલે એ પણ આનંદનો વિષય છે. તો મને યાદ આવે છે રાવજી પટેલની એક કવિતા, મને લાગે છે કે એવું સંભળાવો. સ્વાગત. અમે અજાણ્યા ક્યાં લગ રહેશું કહો તમારા ઘરમાં. એક એવા મહેમાન છે જેમને બહાર બેસાડી રાખ્યા છે, ઘરમાં અંદર આવવા નથી દેતા. અમે અજાણ્યા ક્યાં લગ રહેશું કહો તમારા ઘરમાં, કહો તમારા ઘરમાંથી વળી તબો તમાકુ પંડ ઉઠીને ક્યારે લેશું. દખણાદી પરસાલ ઢોળિયો ઢળ્યો, ક્યારનો પડ્યો પડ્યો હું, જતા આવતા ઘરના માણસ ભાળું. બોલ તમારા સુણી, તમને હું જોઈ શકતો નથી પણ અંદરથી તમે બોલો છે સંભળાય છે. બોલ તમારા સુણી માહેથી પાપણ વાસી, અમો ખોલીએ દુવાર આડું. ને જોઉં જોઉં તો બે જ મને કે લહલહ ડોલે જતો ડાયરો. કોણ કસુંબા ઘોળે, ઘૂંટે કોણ ઘેનના ફૂલ, હથેળી માદક લહરીશી રવરવતી, દીન થઈ ગયો શૂલ. હમણાં હળી આવશે પહોર રાતના ઘોડા ગોરી. અહીંયા એમણે એક ઈશારો કરી દીધો કોને માટેની આ કવિતા છે. હમણાં હળી આવશે પહોર રાતના ઘોડા ગોરી, ઘરમાં ચકલી ફડફડશે, અંધકારથી પડખાનો આ વેગ હવે તો બાંધો ઢળે ઢોલીએ. એનું શીર્ષક છે ઢળે ઢોલીએ, રાવજી પટેલ. રમેશ પણ કેવું સરસ લખ્યું. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. સળળ વહેતી કેડ સમાણી લીલોતરીમાં તરતા ખેતર શેઢે સોનલ, અમે તમારી આંખે ઝૂલ્યા ટગર ટગરથી યાદ. શું અદ્ભુત આ મિત્રો લખી ગયા છે. બીજું સરસ ગીત છે. ગઢને હોંકારો તો કાંગરાય દેશે, પણ ગઢમાં હોંકારો કોણ દેશે. રાણાજી તને ઉમરે હોંકારો કોણ દેશે. આગે આગેથી એને આવ્યા છે કહેણ, જઈને વાલમ શું નેણ મીરા જોડશે. કહેણ અને નેણ જુઓ. આગે આગેથી એને આવ્યા છે કહેણ, જઈને વાલમ શું નેણ મીરા જોડશે. હવે તારો મેવાડ મીરા છોડશે. અને હરીન્દ્ર, ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ક્યાંય શબ્દ જે છે અદ્ભુત છે. ઘણા મને એમ કે છે કે તમારી કવિતા અમે સાંભળી, માધવ ક્યાંય નથી. હું ચોખવટ નથી કરતો, ચોખવટ કરીને એમને ક્ષોભમાં નથી મૂકવા એમ માનીને. હવે આપણી કવિતા તરફ આવીએ. બે ત્રણ રચનાઓ સંભળાવું છું. એક પાળિયાની ઉક્તિ છે. પાળીઓ બોલે તો શું બોલે. એકવાર નીંગળ્યું તું ફળફળતું લોહી. પાળિયા આપણે યુદ્ધમાં કોઈ ખપી ગયું એને માટે જ કરીએ છીએ. તો એકવાર નીંગળ્યું તું ફળફળતું લોહી, હવે નીતરતા સિંદૂરના રેલા, અમે પાદરમાં ઝાટકે ખરેલા. અને આમ તો અમે સૂર્યવંશી હતા, પણ અત્યારે શું થાય છે, પરબાર્યા જાય પંચ કલ્યાણી સૂરજના, ખેરવતા કિરણોની ધૂળ. આમથી ઉગે નહીં કાળમીંડ અંધારા, ખોડેલા નિંભર છે મૂળ. પથ્થરમાં કાયાનો લઈને ઉઘાડ, એક વડલાની ભીંતને વરેલા, અમે પાદરમાં ઝાટકે ખરેલા. વાયરાને રોકટોક હોય નહીં કોઈ, હોય મોજાને કાંઠાની ભીંત. ઉડ્યા ભેળું જ મળે આભ એક પંખીને, પથ્થરથી આઘી એ પ્રીત. એવા પથ્થરમાં કાયાનો લઈને ઉઘાડ, એક વડલાની ભીંતને વરેલા, અમે પાદરમાં ઝાટકે ખરેલા. આ આશ્રમ રોડ અને સાયકલ અને ચાની બીક, આ ત્રણ બાબતોથી કવિતા ક્યારેક જ લખાય, કઈ હંમેશા ના લખાય. પછી એક એવું ઘર મળે આ વિશ્વમાં, આનું શીર્ષક છે શિખરણીમાં, અમે ઈચ્છું એવું. અને આ બધી ઈચ્છાઓ એવી છે જે આપણને ઈચ્છાઓ થાય છે પણ ક્યારેય પૂરી નથી થતી. એક એવું ઘર મળે આ વિશ્વમાં, જ્યાં કશા કારણ વગર પણ જઈ શકું. તદ્દન નિકટના મિત્ર ત્યાં ગયા હોય તો થોડી વાર પછી પૂછે છે શું આવ્યા હતા, શું કામ. તો એક એવું ઘર મળે આ વિશ્વમાં, જ્યાં કશા કારણ વગર પણ જઈ શકું. ને એક એવું આંગણું કે જ્યાં મને કોઈ પણ કારણ વગર શૈશવ મળે.
એક બસ એક જ મળે એવું નગર, જ્યાં ગમે ત્યારે અજાણ્યો થઈ શકું, ને કેમ છો એવું ના કહેવું પડે, સાથ એવું પંથમાં ભવ મળે. કે એટલે ભાઈ અમને કેમ છો ના કહ્યું, તો કેમ છો એવું ના કહેવું પડે, સાથ એવો પંથમાં. એક એવી હોય મહેફિલ, જ્યાં મને કોઈ બોલાવે નહીં ને જઈ શકું. આ બહુ અઘરું છે કે ભાઈ અમને તો આમંત્રણ નથી, પણ અહીંયા એવું છે કે એક એવી હોય મહેફિલ જ્યાં મને કોઈ બોલાવે નહીં ને જઈ શકું, ને એક ટહુકામાં જ આ રૂવે રૂવે પાનખરના આગમનનો રવ મળે. અને છેલ્લી ઈચ્છા એવી છે, તોય તે ના રંજ કઈ મનમાં રહે, અહીંથી ઊભો થાઉં ને મૃત્યુ મળે, તોય તે ના રંજ કઈ મનમાં રહે. એક ખેડૂતની ઉક્તિ છે, ખેતરમાં જ્યાં બધું જોઈએ પાક લહેરાતો, ત્યારે એમ થાય કે ઘરમાંથી એકાદો પ્રસંગ ઉકેલી દઈએ. આવો સરસ વિચાર આવ્યો ને પટલાણી તો ચકલા ઉડાડતા હતા. તો એમણે કહ્યું કે ડુંડે બેઠા છે રૂડા દાણા, પટલાણી ઓણ દીકરીના કરી દઈ આણા. બધું ડુંડે બેઠા છે રૂડા દાણા, અહીં પટેલો બેઠા છે, વિક્રમભાઈ પણ બેઠા છે. પટલાણી ઓણ દીકરીના કરી દઈ આણા, ગોફણ સંકેલીને મેલી દે, આવે અહીં પથરાતી છાયા, ચાંચને ઉલે છે નહીં ઊણી થઈ જાય આ લીલુડા દરિયાની માયા. ચાંચ કેટલું ખાશે, ચાંચને ઉલે છે નહીં ઊણી થઈ જાય આ લીલુડા દરિયાની માયા. અને દીકરીઓ જેવા આ પંખીડા, એમને ઉડવાના આવશે ટાણા. પટલાણી ઓણ. પછી દીકરીના લગ્નનો આખો માહોલ પટેલના મનમાં આવી ગયો, એટલે મહેંદીની ભાત હોય એવી આ ખેતરમાં ડુંડાની ભાત કાંઈ જાગે, ને પાનેતર પહેરીને ઉભેલી તરવરતી કન્યા જેવી જ સીમ લાગે. હવે કે છે તારા આણામાં સાહેલીઓએ ગાયા તા, સંભળાવ્યા જ તો એ ગાણા. પટલાણી કેવા ડુંડાને બેઠા છે દાણા, પટલાણી ઓણ દીકરીના કરી દઈ આણા. એક ગઝલ, આંગણું પગલા તમે તોરણ અને, આંગણું પગલા તમે તોરણ અને, ઉંબરે આવી ખરેલી પાનખર. ઓકળીમાં ઘર હજી ઉપી રહ્યું છે, ઓકળીમાં ઘર હજી ઉપી રહ્યું છે, દ્વાર ઉઘાડો અને લાગે નજર. ઓરડે ચોપાટ સંકેલી નથી, આપણી વચ્ચે હતી જે રાતભર. ઓરડે ચોપાટ સંકેલી નથી. અને છેલ્લે પૂર્વની બારી બને તો વાસજો, આંખ ભીની થાય ક્યારે શી ખબર, પૂર્વની બારી બને તો વાસજો. એક ગીત છે, પાસ પાસે તો એ કેટલા જોજન દૂરનો આપણો વાસ, પાસ પાસે તો એ કેટલા જોજન દૂરનો આપણો વાસ, જેમ કે ગગન સાવ અડોઅડ તોય છેટાનો ભાસ. આકાશ તો આપણી પાસેથી જ શરૂ થાય છે. રાત દીનો સહવાસ, તે સામે મળવાનું તો કોઈ દાડો સુખ મળતું નથી. એટલે સાથે રહો છો તો કે ભાઈ સામે નથી મળતા ને, સામે મળવાનો આનંદ. રાત દીનો સહવાસ, તે સામે મળવાનું તો કોઈ દાડો સુખ મળતું નથી. અને એટલે આવકારાનું વન અડાબીડ, બારણું ખોલી ફળિયામાં સળવળતું નથી. અને વિરહ નથી એટલે આંસુને દઈ દીધો છે ભાવનો કારાવાસ. પાસ પાસે તો કેટલા જોજન દૂરનો આપણો વાસ. ઝાડથી ખરે પાંદડું, એમાંય કેટલા કિરણ આથમ્યાનું સંભારણું હશે. એક પાન ખરે છે, ઝાડથી ખરે પાંદડું, એમાંય કેટલા કિરણ આથમ્યાનું સંભારણું હશે. પણ આપણી વચ્ચે આવજોની કોઈ ભીંત હશે, કે યાદ જેવું કોઈ બારણું હશે. અરે પડખે સૂતા હોય ને લાગે શમણાનો સહેવાસ, જેમ કે ગગન સાવ અડોઅડ તોય છેટાનો ભાસ. મૂળ, આપણે મૂળ દરેક વૃક્ષના મૂળ વિશે તો વિચારતા જ નથી, ઉપરનું બધી લીલા જોઈએ છે. મૂળ તો ભીનું ભીનું ખસે,
જમીનમાં ભીનું તો હોય અને ખસતું જાય. મૂળ તો ભીનું ભીનું ખસે, પાણી પવન અને મન જેવું એ ધસમસ ના ધસે, મૂળ તો ભીનું ભીનું ખસે. એનું કામ કેવું છે? કદી નથી જોવાના જેને એને માટે ઝૂરે. એ બહાર કઈ જોવા નથી આવવાનું કેવા ફળ બેઠા કેવા પાંદડા છે. કદી નથી જોવાના જેને એને માટે ઝૂરે, પાણી પોષણ પ્રેમ જે કહો પળે પળે એ પૂરે. માટીના મૂંઝારા વેઠે અંધારામાં વસે, મૂળ તો ભીનું ભીનું ખસે. હવે કણકણમાંથી પોષણ ખેંચી રહ્યું હશે શી રીતે, ને કોમળ કહેવું કેમ જૂજતું ભીતર એ જે રીતે, ને ટોચ સુધી પહોંચાડે જીવન કયા શ્વાસ એ શ્વસે, મૂળ તો. અને છેલ્લે રૂપ અસલ ધરતીનું અંદરથી ઉપર એ લાવે. ધરતીનું રૂપ છે એ પ્રગટ કરે છે. રૂપ અસલ ધરતીનું અંદરથી ઉપર એ લાવે, ને સૌંદર્યોના મૂળ રહસ્યો કદી બહાર ના આવે. સૌંદર્યોના મૂળ રહસ્યો કદી બહાર ના આવે. ધરતીના અંતરમાં આ કેવા દિવ્ય સર્જકો વસે, મૂળ તો ભીનું ભીનું ખસે.